ના કોઈને નારાજ કરીને જીવો કે ન કોઈનાથી નારાજ થઈને જીવો. જિંદગી બહુ જ નાની છે દોસ્તો, માટે ખુશ રહીને જીવો અને લોકોને ખુશ રાખીને જીવો. તમે કોઈ વ્યક્તિને વર્ષો સુધી એટલો નથી જાણી શકતા, એટલો નથી ઓળખી શકતા જેટલો તે ગુસ્સામાં હોય છે ત્યારે ઓળખાઈ જતો હોય છે. થોડોક પક્ષ લપસ્યો કે આરોપ સીધો ચંપલ પર લગાવી દીધો. માણસ તે ભૂલી ગયો કે તેને કેટલા બધા ટાઈમ સુધી તે ચપ્પલે તેના પગનું રક્ષણ કર્યું છે. તેને તડકામાંથી તપતી હુઈ જમીનથી પગ બચાવ્યો છે અને કાંટા અને કંકરથી પગ બચાવ્યો છે, પરંતુ તેને પોતાને ધ્યાન આપ્યું નથી અને દોષ ચપ્પલને આપે છે. કહે છે ને કે જીભ તો જન્મતાની સાથે જ મળી જાય છે, પરંતુ તેનો ઉપયોગ કરતા અને તેની કળા શીખતા તમને પૂરી જિંદગી વીતી જાય છે. જ્યારે પરિસ્થિતિ બદલવી શક્ય ન લાગે ને, ત્યારે આપણે આપણી માનસિક સ્થિતિ બદલી નાખવી જોઈએ. આપોઆપ બધું ઉલટાની જગ્યાએ સુલટું થતું જશે, સારું થતું જશે. પોતાના સંબંધો કોઈની સાથે હોય ને તો તેને એટલા બધા મજબૂત બનાવી દો ને કે તે હથોડા મારવાથી તો તૂટે, પરંતુ કોઈ એક ચાવી લગાવે ને તો કોઈને ચાવીથી ન તૂટે. એટલે હર હંમેશને માટે સંબંધોને એટલા મજબૂત બનાવી દો જે હથોડાના ઘાવ સહન કરી શકે, પણ કોઈ ચાવીથી ન ખુલે, કોઈ ચાવીથી સંબંધો ન બગડે. સંતાન એટલે કે છોકરાઓ ગમે તેટલા મોટા થઈ જાય, પરંતુ હર હંમેશને માટે તેમને પોતાની માની જરૂર પડતી જ હોય છે. તે ગમે તેવા થઈ જાય અને ગમે તેટલા મોટા થઈ જાય, પરંતુ ગમે ત્યારે પણ તેમને પોતાની માની જરૂર પડતી હોય છે. તે તમારી આંખોનો ભ્રમ છે. સુંદર દેખાવા માટે વ્યવહારમાં સુંદરતા હોવી જોઈએ, ત્યારે જ સુંદર દેખાય છે. અને જે પીડા તમે પોતે સહન નથી કરી શકતા ને, જે દુઃખ તમે સહન નથી કરી શકતા, તે દુઃખ કોઈ દિવસ તે અને તેવું દુઃખ બીજાને આપવાની કોશિશ કરશો નહીં. કારણ કે પરિવર્તન જે છે ને તે પ્રકૃતિનો નિયમ છે. તે દુઃખ તમને ગમે ત્યારે પાછું મળી શકે છે. બિલકુલ શાંત સ્વભાવના હોય છે ને, એકદમ શાંત સ્વભાવના લોકો તે રાખની નીચે છુપાયેલી અગ્નિ જેવા હોય છે. બહુ ખતરનાક હોય છે. રાખની નીચે છુપાયેલી અગ્નિ જેવો તમારો પગ પડે ને તેવી જ દઝાડતી હોય છે. તેવી જ રીતે શાંત સ્વભાવના લોકો પણ રાખની નીચે છુપાયેલી અગ્નિ જેવા ખતરનાક હોય છે. જો તમે તેમને હેરાન ન કરો ને અને બિલકુલ પરેશાન ન કરો, તો તે ચૂપચાપ શાંતિથી સાપની માફક સડસડાટ નીકળી જતા હોય છે. વાત સમજવા જેવી છે દોસ્તો. ન સમજાય તો એકવાર ફરી સાંભળો, સમજો અને બુદ્ધિશાળી બનો.